કેમ છો? આપનું હાર્દિક સ્વાગત છે ગુજ્જુ ફાર્મસીમાં. તો ફરી એકવાર એક નવી જ ઔષધિ સાથેનો વિડીયો શરૂ કરતા પહેલા જો આપ અમારી ચેનલ પર નવા વ્યુઅર છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી તમારી આસપાસ રહેલી કુદરતી વનસ્પતિઓની જાણકારી તમને મળતી રહે. વિડીયો ગમે તો લાઈક કરો અને તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો. તો શરૂ કરીએ આજનો વિડીયો. આજની ઔષધિ છે આમલી. હવે આમલીને સંસ્કૃતમાં કહેવાય છે અમલિકા, હિન્દીમાં કહેવાય છે ઇમલી, ગુજરાતીમાં આપણે આમલી કહીએ છીએ, ઇંગ્લિશમાં કહેવાય છે તામારિન્ડ અને લેટિનમાં એનું નામ છે તામારિન્ડસ ઇન્ડિકા. તો ફાર્મસીના સ્ટુડન્ટ માટે બાયોલોજીકલ સોર્સ છે તામારિન્ડસ ઇન્ડિકા અને ફેમિલી થશે ફેબેસી. આમલીના બીજ અને ફળ બંને ઉપયોગી છે. એક ઉત્તમ કક્ષાનું ફળ છે કે જેમાં ઘણા બધા તત્વો હોય છે. ટાર્ટ્રિક એસિડ, મેલિક એસિડ, સાઇટ્રિક એસિડ, એસિટિક એસિડ, પોટેશિયમ ટાર્ટ્રેટ, શર્કરા, પેક્ટિન અને ગુંદર એવા કેટલા બધા અઢળક તત્વો આમલીમાં હોય છે. આમલીના બીજ પણ તત્વોથી ભરપૂર હોય છે, જેમાં આલ્બ્યુમિનોઇડ, ચરબી, ફોસ્ફરસ અને નાઇટ્રોજન પ્રેઝન્ટ હોય છે. તો આ તો થયું આમલીનું ઇન્ટ્રોડક્શન અને એની કઈ પાર્ટ ઉપયોગી છે એનું ઇન્ટ્રોડક્શન. હવે જોઈએ કે આમલીના ઔષધિ તરીકે કયા કયા ફાયદા છે. લૂ લાગે ત્યારે પાકી આમલીનું રસનું શરબત બનાવીને પીવાથી લાભ થાય છે. કોલેરામાં પણ આમલી ઉપયોગી છે. આમલીનો ગર્ભ 9 ભાગ જેટલો લેવાનો અને 8 ભાગ જેટલા બીલામાં ખાંડીને તેમાં ડુંગળીનો રસ મેળવીને તેને કપડાથી ગાળી લેવાનું. 1 થી 2 ચમચી જેટલું અડધી કલાકે પીવામાં આવે તો એનાથી કોલેરામાં લાભ થાય છે. હરસમાં પણ આમલી ઉપયોગી છે. આમલીની ઉપરની ખરબચડી છાલનું ચૂર્ણ કરીને તેને દરરોજ સવારે દહીંની સાથે લેવામાં આવે તો હરસમાં લાભ થાય છે. ભૂખ ઓછી લાગતી હોય તો પણ આમલીનું સેવન કરવું જોઈએ. આમલીની ચટણી બનાવીને ખાવાની અથવા તો સૂકી આમલીના ચૂર્ણનું સેવન દિવસમાં 1 ટાઈમ કરવાથી ભૂખ લાગે છે. ભાંગનો નશો હોય તો એને ઉતારવા માટે પણ આમલી ઉપયોગી છે. આમલીનું પાણી કરીને પીવામાં આવે તો ભાંગનો નશો ઉતરી જાય છે. માર કે ચોટનો સોજો આવે તો પણ આમલી ઉપયોગી છે. માલ કાંકણીના બીજની સાથે આમલીના પાનને વાટી લેવાના. એને ગરમ કરીને એ લેપ સોજા ઉપર લગાવવાથી સોજો ઉતરી જાય છે. બહુમૂત્રની સમસ્યા હોય તો પાકી આમલીનો ગર્ભ 5 ગ્રામ જેટલો લેવાનો અને થોડા પાણીમાં રાત્રે પલાળી દેવાનો. બીજા દિવસે છાલ કાઢીને તેમાં દૂધ મિક્સ કરીને પીવાથી બહુમૂત્રની સમસ્યા દૂર થાય છે. હાડકાં નબળા પડી જવા કે શરીર ક્ષીણ થઈ જવું તો પણ આમલીનું સેવન કરવું જોઈએ. પાકી આમલીનો ગર્ભ 5 ગ્રામ જેટલો લેવાનો, થોડા પાણીમાં રાત્રે પલાળી દેવાનો. બીજા દિવસે સવારે છાલ કાઢીને તેમાં દૂધ મિક્સ કરીને પીવાથી હાડકાની મજબૂતાઈ વધે છે. શરીરમાંથી દુર્ગંધ આવતી હોય તો આમલીનું સેવન કરો. પાકી આમલીના ગર્ભની સાથે તેના ફૂલને વાટીને શરીર પર એ લેપ લગાવવામાં આવે તો શરીરની દુર્ગંધ દૂર થાય છે. તો આ હતા ખાદ્ય વાનગીની માનીતી એવી આમલીના વિવિધ ફાયદાઓ. આઈ હોપ તમને આ વિડીયો ગમ્યો હશે. તો વિડીયોને લાઈક કરો, તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો અને વધારે ને વધારે તમારી જ આસપાસ રહેલી કુદરતી વનસ્પતિઓની જાણકારી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ વેરી મચ.